हेलो दोस्तों, वेलकम टू ट्रांस एकेडमी। तो फ्रेंड्स, आशा राखू तुम बधाई मजा में छो, मस्त छो। फर्स्ट ऑफ ऑल तो आज सरस मजा दिवस है, बराबर। भगवान कृष्ण भगवान आज जन्मदिवस है, तो आप तमने बधाने पण हैप्पी जन्माष्टमी, बराबर। कृष्ण भगवान जेवी रीतना अर्जुन ने गीता में गीता ज्ञान आप्युं छे, एवी रीतना आपणे तमने मने बधाने आवी रीतना ज्ञान आपे, आपणा सारथी बनीने आपणा जीवन में आपणे आगळ लई जाए, बराबर। एवी शुभकामना साथे आपणे आ वातनी शुरुआत करीए छीए। जेवी रीतना तमे थंबनेलनी अंदर जोयुं हशे के त्रण श्लोक जे मने पर्सनली श्रीमद भगवद गीतामांथी गमे छे, बराबर। एना विशे आपणे थोड़ी नानकडी पांचकमी चर्चा करशुं, बराबर। के जे जीवन में एक विद्यार्थी के मारा विडियो छे ई बधाय विद्यार्थी मित्र जुए छे, बराबर। तो आपणे विद्यार्थी ज मित्र ए जे जीवन में उतारवा जेवी बाबत छे, बराबर। जे त्रण श्लोक छे एना विशे आपणे थोड़ी चर्चा करशुं, बराबर। के जे तमे खरेखर जो आपणे जीवन में आपणे उतारता जाशुं, बराबर, तो आपणे खरेखर क्यांक छी न्यांथी घणा बधा आगळ निकळी जाशुं, बराबर। ए आ वात भगवानने ज करेली छे, बराबर। हुं खाली थोड़ुंक अहींया तमने मारी रीते थोड़ुंक रजू करीश, बराबर। હવે સૌથી પહેલો આપણો જે શ્લોક છે, સરસ મજાનો શ્લોક છે, અધ્યાય છઠ્ઠાનો 35મો શ્લોક છે, બરાબર। એમાં ભગવાન વાત કરે છે કે અસંશય માહો મનો દુર્નિગ્રહ ચલમ અભ્યાસે ન તું કોંતેય વૈરાગ્યન ચ ગૃહ્યતે, બરાબર। સરસ મજાનો શ્લોક છે ને, બહુ જ મોસ્ટ ટાઈમ પી આપણા વિદ્યાર્થી માટે આપણો જે શ્લોક છે, બરાબર। અર્જુન ભગવાનને એમ કહે છે કે ભગવાન, મારું જે મન છે એ એક જગ્યાએ સ્થિર ન થતું, એ તો હવાની જેમ ભટકા રાખે છે, તો એના માટે શું કરવું? એટલે ફોકસ ઉપર આ શ્લોક આપણને આપેલો છે, બરાબર. હવે એમાં ભગવાન આપણને કે ભાઈ અર્જુનને કહે છે કે મનનું તો કામ ભટકવાનું જ છે, બરાબર. મનનું તો કામ ભટકવાનું છે, પણ તમારે મનને એક જગ્યાએ વારંવાર સ્થિર કરવું. અભ્યાસ એ નતું કોંતેય, એટલે અભ્યાસ, પ્રેક્ટિસ. હવે વિદ્યાર્થી જીવનમાં અહીંયા આપણે એ જ જોવાનું છે કે પહેલાં તો આપણે આપણા બધી જ વસ્તુઓ છે ને એ મન ઉપર લાગુ પડે છે. માની લ્યો તો સહેલું છે ને માની લ્યો તો અઘરું છે, આપણા ઉપર ડિપેન્ડ કરે છે. આપણા મનથી નક્કી કરેલું છે કે આપણે આ સહેલું છે તો સહેલું થઈ જશે. તમે વિચારશો કે આ બહુ અઘરું છે, મારાથી નથી થતું, તો એ અઘરું થઈ જશે. એટલે સૌથી પહેલી વસ્તુ આપણા મન ઉપર છે, બરાબર. એટલે ભગવાન એમ કહે છે કે અભ્યાસ એને તું કોંતેય, બરાબર. કે પહેલાં પ્રેક્ટિસ, કંઈ પણ વસ્તુ છે તો એમાં પ્રેક્ટિસ મહત્વ છે. એટલે મનને એક જગ્યાએ સ્થિર કરવાનું છે. વારંવાર એ ભાગશે તો વારંવાર એને પાછું લેવાનું છે, એક જગ્યાએ ફોકસ કરવાનું છે. આપણે જે કાર્ય કરીએ છીએ એ કાર્યની અંદર આપણે ફોકસ કરવાનું છે, બરાબર. એક જગ્યાએ વારંવાર એનું કામ ભાગવાનું છે, એ વારંવાર આપણે એને પાછું લેવાનું છે. એટલે આના માટે અભ્યાસ કરવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે, મનને એક જગ્યાએ સ્થિર કરવાની. સાથે સાથે આપણે જે કંઈ પણ વસ્તુ ભણીએ છીએ આપણા જીવનમાં, જે આપણને અઘરું લાગે છે, બરાબર, એમ થાય છે કે આ વસ્તુ આપણાથી થોડીક અલગ પડે છે, તો એના માટે આપણે પ્રેક્ટિસ કરવાની છે. કોઈ વિદ્યાર્થી મિત્રને મેથ્સ અઘરું લાગે છે તો મેથ્સની પ્રેક્ટિસ કરવાની છે. કોઈને દાખલા અઘરા લાગે, કોઈને કોઈ સબ્જેક્ટ અઘરું લાગે, તો એની પ્રેક્ટિસ કરવાની છે, બરાબર. સિમ્પલ વસ્તુ છે. તમને ક્રિકેટ રમો છો, ક્રિકેટ રમવું ગમે છે, તો એ પ્રેક્ટિસ જ્યાં સુધી નહીં કરીએ સારામાં સારી, તો એ આપણને સારું ક્રિકેટ આવડશે નહીં. એટલે બધી જ જગ્યાએ છે ને પ્રેક્ટિસનું મહત્વ છે, બરાબર. એટલે પહેલાં અહીંયા કીધું કે અભ્યાસ એ નતું કોંતે, ત્યાર પછી વૈરાગ્યને ચ ગૃહ્યતે. હવે વૈરાગ્યની વાત અહીંયા આવી, એટલે વૈરાગ્ય શબ્દથી તમારા મનમાં એવું આવે કે ભાઈ વૈરાગ્ય એટલે સંસાર ત્યાગી દેવો જીવનમાં, બરાબર, આવું શબ્દ. પણ વૈરાગ્યનો મતલબ અહીંયા થાય છે ડિસ્ટ્રેક્શન, બરાબર. જે વસ્તુ ભગવાન અર્જુન એમ કહે છે કે જે વસ્તુ તને વૈરાગ્ય, મતલબ કે જે વસ્તુ તને ડિસ્ટ્રેક્ટ કરે છે, કે આ મનને એક જગ્યાએ સ્થિર લેવામાં, બરાબર, જે વસ્તુ આપણને ડિસ્ટ્રેક્ટ કરે છે કે ભાઈ મન વાં ભાગે છે, વાં ભાગે છે, મારા ઓલું કરવું છે, આપણે વાંચવા બેસી જઈએ, મોબાઈલમાં ભાઈબંધનો મેસેજ આવી ગયો, કાલને એક વિડીયો જોઈ લઉં, કંઈ ઇન્સ્ટાગ્રામ વાપરી લઉં, કોકનો મેસેજ આવ્યો હશે, કોકને ફોન કરી લઉં, બરાબર. અને આ ખાલી મોબાઈલને રિલેટેડ નથી, કોઈ પણ બાબતે, બરાબર. હું બેઠો છું ને મમ્મી એમ કીધું કે બેટા જરા કાલે આવતો ઓલું કરતો, એટલે આપણે ડિસ્ટ્રેક્ટ થઈ ગયા, આપણે આપણું ફોકસથી કામ કરીએ છીએ. તો ભગવાન એમ કહે છે કે જે વસ્તુ તને ડિસ્ટ્રેક્ટ કરે છે એનાથી તું વૈરાગ્ય લઈ લે. આવી ડિસ્ટ્રેક્શન ઘણા બધા પ્રકારના આવે, એવું ખાલી નથી કે આપણે મેં અહીંયા મોબાઈલનું ઉદાહરણ લીધું મોબાઈલ, બરાબર, પણ કોઈ પણ વસ્તુ હોઈ શકે, તો એનાથી આપણે વૈરાગ્ય લઈ લેવાનું છે, બરાબર, એનાથી દૂર થઈ જવાનું છે. ઓકે, જે કંઈ પણ વસ્તુ આપણને આપણા એક ગોલ બનાવવાનો છે, એ ગોલ ઉપર આપણે એના ઉપર જ ફોકસ રહેવાનું છે, અને એની આસપાસ આપણે વિચારવાનું છે આ વસ્તુ મને ડિસ્ટ્રેક્ટ કરી શકે છે, બરાબર. સૌથી મહત્વની પ્રશ્ન માણસોનો એ હોય છે કે ના નથી પાડી શકતા, બરાબર. મારો પોતાનો એ પ્રશ્ન છે કે ઘણી વખત શું છે, આપણે ના ન પાડી શકીએ ને આપણે ખોટા કામમાં ફસાઈ જાય, જ્યાં આપણી જરૂર નથી ન્યાય એવા આપણે ફસાઈ જાય, બરાબર. આપણો સમય બરબાદ થઈને પછી છેલ્લે આપણે છે ને આપણે પોતે દુઃખી થઈ ગયા, મારું કાંઈ કામ નહોતું, મારી એક બે કલાક વહી ગઈ, આવું તમે જીવનમાં અનુભવ કરેલો હશે, બરાબર. તો ભગવાન એ જ કહે છે કે આ ડિસ્ટ્રેક્શનને તમે દૂર કરી લો, બરાબર. એટલે સરસ મજાનો પહેલો શ્લોક હતો, પાછો એક વખત કહી લઉં છું, બરાબર. અસંશય મહાબાહો મનો દુર્નિગ્રહ ચલમ અભ્યાસે ન તું કોંતેય વૈરાગ્યન ચ ગૃહ્યતે, બરાબર. એટલે અહીંયા પ્રેક્ટિસની અને ફોકસની વાત કરેલી છે. ઓકે, હવે એના પછી બીજા નંબરનો સરસ મજાનો શ્લોક લઈએ, તો કે નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયન વિધ્યતે સ્વ અલ્પમપસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત,
बराबर। आ बीजा अध्याय नो श्लोक छे, बीजा अध्याय नो कदाच 35मो श्लोक छे, यस बीजा अध्याय नो 35मो के एवो श्लोक छे बराबर। कदाच नंबर आगळ पाछळ थोड़ा थई गया छे। बीजा अध्याय नी अंदर आ सरस मजानो श्लोक छे, नेहा विक्रम नासोस्ति प्रत्यवायना विधियति स्व अल्पम अवस्वय धर्मस्य त्रायते महतो भयात्। હવે અહીંયા ભગવાન અર્જુનને એમ કહી છે કે ભાઈ તું રોજ થોડુંક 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 કાર્ય કર ધર્મ પ્રત્યે, અહીંયા ધર્મની વાત થાય છે। આનું ઇંગ્લિશ વર્ઝન હું તમને કહું તો તમે સાંભળેલું હશે, લિટલ પ્રોગ્રેસ ઓફ ઈચ ડે એડ્સ અપ ટુ બિગ રિઝલ્ટ। આ ઇંગ્લિશમાં તમે ક્યાંક કોટ્સ જોયેલો છે, આ કેમેરાને હું રિટર્ન કરતો તો મારે સામે આ જ કોટ છે ને મેં ઇંગ્લિશમાં કેટલા વર્ષોથી મારા ઘરમાં મેં લગાડેલો છે બરાબર। જે તે સમયે મેં શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી, આ શ્લોક વાંચ્યો ત્યારે મને ખબર પડી કે ભાઈ જે વસ્તુ મેં ઇંગ્લિશમાં લગાડેલી છે બરાબર એ તો શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કેટલા વર્ષો પહેલાં કહી દીધી છે બરાબર। એટલે ઇંગ્લિશમાં એવું લખેલું છે, લિટલ પ્રોગ્રેસ ઓફ ઈચ ડે એડ્સ અપ ટુ બિગ રિઝલ્ટ। તો ભગવાન અહીંયા એ જ કહી છે કે રોજ થોડુંક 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 ધર્મનું કાર્ય કરો। અહીંયા ધર્મની વાત થાય, આપણે સેમ એઝ ઇટ ઇઝ ભણવાનું, આપણી પ્રોગ્રેસનું જે કંઈ પણ કાર્ય હોય ને થોડુંક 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 કાર્ય કરતા જશો ને, સ્વ અલ્પમસ્યનો મતલબ થઈ જાય અલ્પ નહીં, અલ્પનું પણ અલ્પ, નાનામાં નાનું કાર્ય કર, સમજાણું, તો તને મોટું રિઝલ્ટ મળશે। આખો શ્લોકો નથી સમજાવતો, આપણા માટે જેટલું જરૂરી છે એ હું કહું છું, બાકી શ્લોક તો ઘણું બધું તાત્પર્યનું થાય છે બરાબર। આપણા વિદ્યાર્થીને લગતી આપણે જીવનમાં આગળ વધવા માટેની જે વાત છે એ હું કહું, તમને એક સરસ મજાનું ઉદાહરણ દઉં। હવે તમે થ્રી ઇડિયટ મૂવી જોયું હોય તો થ્રી ઇડિયટ મૂવીની અંદર જે ઓલો છોકરો લોય છે જે સ્યુસાઇડ કરે છે બરાબર, તો એના ડાયરેક્ટર પાસે ઓલું ડ્રોન લઈને જાય છે, સર તમે મને આમાં કંઈક સમજાવો કઈ રીતના આગળ વધાય છે બરાબર। તો ડાયરેક્ટર કંઈ સમજાવતો નથી, પછી લોય એમ કહી જાય સર પપ્પાના હાર્ટ એટેકથી હું 3 મહિનાથી કોન્સન્ટ્રેટ નથી કરી શકતો પઢાઈ ઉપર, તમે મને કંઈક થોડું ગાઈડ આપો બરાબર। તો એના જે ડાયરેક્ટર છે જે આપણે વાયરસ તરીકે ઓળખીએ છીએ એ સરસ મજાની વાત કરે છે, 3 મહિના ખાવા પીવાનું મૂકી દીધું તો કહો લોકો નહીં, નાવાનું મૂકી દીધું તો કે નહીં, તો પઢાઈ ક્યું છોડી બરાબર। એટલે આપણું જે મન છે ને, અહીંયા મનની વાત આવી, આપણું મન છે ને જે અઘરું કામ આપણા માટે જે જેને નથી ગમતું ને એ કામ છોડાવી દે છે, જે ગમતું કામ આપણને છે ને તરત પકડી લે છે। જોવાની વાત એ છે કે ભાઈ જીવનની આપણી પરિસ્થિતિ ઘણી બધી પરિસ્થિતિઓ આવી શકે છે, પણ આપણે જે આપણું જે કાર્ય છે, આપણું જે મેઇન કાર્ય છે જેમાં આપણે આગળ વધવાનું છે, એ કાર્યની અંદર વધારે ના થાય તો કાંઈ વાંધો નહીં, પણ થોડુંક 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 તો કરી શકીએ બરાબર। જો ઓછામાં ઓછું સ્વ અલ્પમસ્ય કે ભાઈ તું થોડુંક થોડુંક કર, એવું જરૂરી નથી કે આપણે એક દિવસમાં આપણે 100 પન્ના વાંચી નાખીએ, 2-5 તો વાંચી શકીએ કે નહીં, સમજાણું, વાંચવાના રિલેટેડ છે, કોઈ પણ કાર્યને રિલેટેડ છે। સિમ્પલ વસ્તુ છે કે આપણે કોલેજમાં ભણીએ છીએ, કોલેજમાં એસાઇનમેન્ટ આવતા હોય છે તો એસાઇનમેન્ટ છેલ્લે દિવસે લખવા બેસી, એના કરતાં આજે 1 પન્નું લખો ને શું વાંધો છે બરાબર, કાંઈ નહીં, તમે વિચાર કરો 1 પન્નું લખું, 30 દિવસમાં 30 પન્ના લખાઈ ગયા, તો કદાચ આપણે 60-70 પન્નાનું એસાઇનમેન્ટ હોય તો 2 મહિનામાં તમારું કમ્પ્લીટ થઈ જાય। હવે તમે 10 દિવસ એક પન્નું લખશો ને તો 10મા દિવસે તમને એમ થાય કે આજે હું 2-3 પન્ના લખું, કાં તો કે તમારી સ્ટ્રેન્થ વધી જશે। એટલે અહીંયા બહુ જ આ શ્લોકની અંદર સરસ મજાની વાત કરી છે બરાબર, કે ભાઈ ડેઈલી તમારું કાર્ય કરો, એ ભણવાનું હોય, અને એવું ખાલી અહીંયા ખાલી ભણવાની બાબત નથી, તમે જે કંઈ પણ તમે કાલ જોબમાં જશો તો જોબની અંદર તમને ટાસ્ક આવશે કે આટલા દિવસમાં કામ કમ્પ્લીટ કરવાનું છે, હવે તમે એમ વિચારી કરો છેલ્લે દિવસે કરી લેશું તો છેલ્લે દિવસે હેરાન થવાનું વારો આવશે, એના કરતાં પહેલેથી તમે થોડુંક કાર્ય ચાલુ કરી દીધું બરાબર। મેં વિચાર્યું છે કે આપણે વિડીયો બનાવવા છે, આ કામ કરવું છે બરાબર, પણ જો હું એક એક વિડીયો બનાવીશ ને તો કામ થશે, હું વિચારું 1000 વિડીયો કે દિવસે બનશે તો એ થવાનું જ નથી, પણ આજે મેં એક વિડીયો બનાવ્યો, કાલે એક બનાવ્યો, પરમ દિવસે એક બનાવ્યો, ક્યારેક શોર્ટ્સ બનાવ્યો, કંઈક ને કંઈ ના થાય, મને વિચાર ના આવે તો છેલ્લે હું કંઈક શોર્ટ્સ બનાવવાનું વિચારું કે ભાઈ આજે હવે આપણે વિડીયોનું કામ નથી થતા મગજમાં બેસતું તો આપણે શોર્ટ્સ બનાવીએ, કે એટલીસ્ટ કંઈક કામ થશે બરાબર। મારી પાસે ડાયરી લખેલી છે, ડાયરીની અંદર હું રોજનું લખું કે આજના દિવસમાં વિડીયોનું કંઈ કામ કર્યું, કંઈ કર્યું ફેસબુક રિલેટેડ, આના રિલેટેડ બરાબર, એ બધી જ વસ્તુ હું લખીને રાખું છું, જેને લીધે શું થાય પછી તમારી પાસે એક પ્રોગ્રેસ રિપોર્ટ બને કે ભાઈ આ આ કામ કરતું રહેવાનું છે બરાબર। એટલે અહીંયા એ જ વાત કહી છે, એટોમિક હેબિટ એક સરસ મજાની બુક છે એની અંદર આ જ વાત કરેલી છે બરાબર, કે હવે એક વિમાન છે, પ્લેન છે, પ્લેન છે ને ઉડવાનું છે બરાબર, એને કોઈ એક પોઈન્ટથી એક પોઈન્ટ સુધી જવાનું છે, જો એ પ્લેનની ચાંચ નોક એક ડિગ્રી ખસી જાય ને, જો ફેરફાર થઈ જાય આપણને 1 ડિગ્રી ખસી જાય તો શું, હું આમ જોઉં છું આમ જોઉં જરા કામ ફરું એટલે 1 ડિગ્રીમાં મારો મોઢામાં ફેરફાર થાય કાંઈ ફેર નથી પડતો બરાબર, પણ જો એ પ્લેનની ચોંચ જે છે બરાબર એ 1 ડિગ્રી સેજ ખસી જાય ને બરાબર, તો એટ ધ એન્ડ જ્યારે એને ઉતરવાનું છે ને ત્યાં 400 કિલોમીટરનો ગેપ આવી જાય, જે જગ્યાએ પહોંચવાનું છે ને ધીમે ધીમે એ 1 ડિગ્રી એટલી મોટી થઈ જાય, કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ લાગુ પડે, અહીંયા કમ્પાઉન્ડિંગ લાગુ પડે છે। ભગવાને એ જ કહી છે કે ભાઈ કર્મની અંદર ધર્મની અંદર કમ્પાઉન્ડિંગ લાગુ પડે, તો રોજ થોડું થોડું કરો કેટલું બધું મોટું થઈ જશે, સેમ આપણે ભણવાને રિલેટેડ લેવાનું છે ઓકે। બીજો શ્લોક, હવે 3જા નંબરનો શ્લોક આપણે જોઈએ બરાબર, જે મને પર્સનલી બહુ ગમે છે અને આપણે ખરેખર આ આ કેટેગરીની અંદર જવાની જરૂર છે બરાબર, જે 3જા નંબરનો શ્લોક છે ને એ
સરસ મજાનો શ્લોક છે આ શ્લોક તમે કદાચ ઓમાય ગોડ મૂવીની અંદર જોયેલો હશે બરાબર ન્યાય આ શ્લોક વાત કરે છે બીજા અધ્યાયનો 56મો શ્લોક છે બરાબર દુખેષુ દ્વિગ્ન મનઃ સુખેષુ વિગત સ્પૃહ વિતરાગ ભય ક્રોધ સ્થિતધીર મુનિ રુચ્યતે બરાબર બહુ જ સરસ મજાનો શ્લોક છે બરાબર કે જેના માટે સુખ અને દુઃખ સમાન છે સુખ અને દુઃખ સમાન છે બરાબર જે ક્રોધ અને ભયથી વિમુક્ત છે મુક્ત છે બરાબર જેનામાં ક્રોધય નથી ને જેને ભયય નથી સુખ અને દુઃખ એના માટે સમાન છે જેની સ્થિર બુદ્ધિ છે બરાબર જે પોતે સ્થિર છે સ્થિર બુદ્ધિ છે બરાબર એ જ સિદ્ધ પુરુષ છે તો આપણે વિદ્યાર્થી મિત્રો આપણે જીવનમાં આપણે આ કેટેગરીમાં જવાની જરૂર છે એમાં હું એના માટે કામ કરું છું બરાબર કારણ કે આપણે બધાય ભગવાને આપણને કીધું છે આવા આપણે બનવાની જરૂર છે બરાબર જેના માટે આપણે સુખ આપણા જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ હોય બરાબર સુખ અને દુઃખ સમાન છે બધી જ વસ્તુઓ છે ને એ ટેમ્પરરી છે બરાબર પરમાનન્ટ કાંઈ નથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ગવર્મેન્ટની તૈયારી કરે છે બરાબર તો કેટલાય સફળ થાય છે કેટલાય નથી થતા બરાબર તો જે સફળ નથી થતા ને એને દુઃખ લાગે છે ભાઈ હું આટલી મહેનત કરી મને રિઝલ્ટ ન મળ્યું અને જે સફળ થઈ જાય છે ને એ શરૂઆતમાં તો એક બે મહિના ખુશી રહી છે પછી બે મહિના પછી એ પણ એને મળીને પણ એ પાછા એને એ જ આપણે શું કહેવાય કે ભાઈ કેટેગરીમાં આવી જાય છે ભાઈ હવે આ મળી ગયું હવે બરાબર એટલે કોઈ પણ વસ્તુ આશા એક વસ્તુ આપણને મળતી જાય ને બરાબર એ પછી એના ઉપરથી આપણે ઉપર આપણી ઈચ્છાઓ વધતી જાય છે એક ભાઈ મને કમેન્ટ કરી હતી સોરી કે જીએસસીસીએલમાં તો હું લાગી ગયો પણ પગાર બહુ ઓછો છે હવે તમે વિચાર કરો જે વ્યક્તિ બિચારા જે છોકરાઓ નોકરીએ નથી લાગી ગયા બરાબર એને એમ કે યાર મને નોકરી ન લાગી જે લાગી ગયા છે એમ કે સાહેબ પગાર બહુ ઓછો છે એટલે બોલો જે મળે છે ને એમાંય આપણે રાજી નથી રહી શકતા બરાબર તો એટલે એ જ વસ્તુ છે કે આપણે સુખ અને દુઃખને સમાન રાખવાનું છે આ બનતા બહુ આ આ કેટેગરીમાં જવા માટે બહુ વાર લાગે બરાબર કારણ કે ભાઈ આપણે બહુ જ ઘણી બધી વસ્તુ એમાં પ્રોસેસથી બહાર નીકળો ત્યાગ કરવો પડે ઘણી બધી વસ્તુઓ ત્યારે આપણે અહીંયા આ કેટેગરીની સ્થિતિની અંદર જઈ શકે પણ તમારે હંમેશા એ જ વિચારવાનું છે કે ભાઈ જે હાલે છે ને એ બધું ટેમ્પરરી છે પરમાનન્ટ નથી બરાબર તો એ બધાને આપણે શાંતિથી વિચારવાનું છે અને સુખ આવે દુઃખ આવે કોઈ પણ પરિસ્થિતિ હોય કદાચ એ સિલેક્શન થાય ન થાય ડોન્ટ વરી ભગવાને આપણા માટે કંઈક સારું વિચાર્યું હશે બરાબર જેનામાં ભય નથી ને જેનામાં ક્રોધય નથી બરાબર બહુ ગુસ્સે થવાની જરૂર નથી ને આપણે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મારું શું થશે કેટલાય બધા વિદ્યાર્થી મિત્રો મને મેસેજ કરતા સર કે ડિપ્રેશનમાં આવી ગયું છે બટ ડિપ્રેશન જેવું નથી હોતું તમે તમારા કામ ઉપર ફોકસ કરો બરાબર એવું જરૂરી નથી કે ભાઈ ગવર્મેન્ટ જોબમાં સિલેક્ટ થાય તો જ આપણે આગળ વધી શકીએ છીએ ઘણું બધું કામ ઇન્ફાઇનાઇટ આપણા માટે ઓપોર્ચ્યુનિટી છે બરાબર ફરક એટલો છે કે આપણે આપણી આંખોને ખોલતા નથી એના માટે હું અલગ વિડીયો બનાવીશ બરાબર ત્યારે એના વિશે વાત કરશું પણ અહીંયા આપણે સુખ અને દુઃખ સમાન છે બરાબર ભય અને આપણામાં ક્રોધય ન હોવો જોઈએ સ્થિર બુદ્ધિ હોવી જોઈએ બરાબર એ જ સિદ્ધ પુરુષ છે આ કેટેગરીમાં હું અને તમને આપણે બધાએ છે ને આની અંદર જવાની જરૂર છે બરાબર એટલે આ ત્રણ સરસ મજાના શ્લોક હતા જે મને એવું લાગ્યું કે આજે જન્માષ્ટમી છે ભગવાનનો જન્મદિવસ છે શ્રીમદ ભગવદ ગીતા હું વાંચું છું મને એમ થયું મને જે ગમે છે તો એના વિશે હું તમને ચર્ચા કરું બરાબર સરસ મજાના શ્લોક હતા બરાબર તમે જોજો વિચારજો આ જે કંઈ પણ વિડીયો તમે અહીંયા સુધી પહોંચ્યા હોય ને જોયો હોય બરાબર જીવનમાં ઉતારવાની કોશિશ કરજો ઓકે આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો બરાબર બાકી કંઈ પણ ક્વેશ્ચન કમેન્ટ કરજો અથવા પર્સનલમાં મેસેજ કરજો ઓકે થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટ્રાન્ઝેન્ટ એકેડમી